ક્યાંય તમને લાઈવ પકવાન તો જોવાય નહીં મળે, પણ આ જગ્યાએ લાઈવ પકવાન બને છે ને એકદમ ઓથેન્ટિક ટેસ્ટ છે દાળનો. લગભગ ઘણા બધા લોકોએ આ રિકમેન્ડ કરી જગ્યા તમારી સાથે. બહુ જૂની 45 વર્ષ જૂની જગ્યા છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે કચ્છની ફૂડ સિરીઝ ચાલી રહી છે અને હું છું ગાંધીધામમાં. મારી જોડે આપણા એક મિત્ર સબસ્ક્રાઈબર જોડાયા છે નિકિતભાઈ, અને જે અહીંયા એમનો બિઝનેસ છે અને બહુ સારા ફૂડી છે. પોતે સૌરાષ્ટ્રથી બિલોંગ કરે છે, પણ ફૂડી છે એટલે લગભગ છેલ્લા 10-12 વર્ષથી આ જગ્યાએ સ્થાયી છે અને મોસ્ટ ઓફ જગ્યાએ એમને ખ્યાલ છે. તો એ અમને આજે લઈ આવ્યા છે શંકર દાળ પકવાનમાં. બરાબર ને નિકેતભાઈ, આ એડ્રેસ શું કહેવાય? ગુરુદ્વારાની બાજુમાં. એટલું જ કહેવાનું, ગાંધીધામમાં ગુરુદ્વારાની બાજુ. ખન્ના માર્કેટ. અને લગભગ ઘણા બધા લોકોએ આ રિકમેન્ડ કરી જગ્યા તમારી સાથે. બહુ જૂની 45 વર્ષ જૂની જગ્યા છે. અને મેઇન તો શું છે કે દાળ પકવાન માટે આ જગ્યાએ ઓછા ઓપ્શન છે ગાંધીધામમાં. બહુ ઓછા ઓપ્શન છે ને આનું એકદમ ઓથેન્ટિક ટેસ્ટ. લાઈવ પકવાન મેઇન તો આપણે સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં ઓલી બાજુ જોતા હોય, અમદાવાદ કે એ બાજુ ક્યાંય તમને લાઈવ પકવાન તો જોવાય નહીં મળે, પણ આ જગ્યાએ લાઈવ પકવાન બને છે ને એકદમ ઓથેન્ટિક ટેસ્ટ છે દાળનો. કેવી રીતે પકવાન બનાવે છે ને ટેસ્ટમાં કેવા છે તમને અંદર જઈને બતાવીએ. ચાલો શરૂ કરીએ. ગરમ પકવાન બને છે ને આ વણે છે પેલા પકવાન. આ જો ગળું લીધું, પછી આ જગ્યાએ જો આવી રીતના પકવાન આ ભાઈના હાથમાં છે અને ગરમા ગરમ લાઈવ તરે છે. લગભગ બહુ ઓછી જ એવી જગ્યા તમે જોઈ છે જ્યાં દાળ પકવાનના પકવાન બી લાઈવ ગરમ ગરમ બનતા હોય. આ બાજુમાં બની ગયા છે, એ તેલ નીતરે છે અને એ પછી ત્યાંથી જાય અંદર શોપમાં. આ પકવાનની અંદર એક જ ચટણી નાખી ને આપણે, ગ્રીન નટની એક જ ચટણી નાખી ને. પકવાનના દાળ આપણા આવી ગયા છે અને અહીંયા છે ને કોઈ આપણે જે રાજકોટ સાઈડની સાઈડ ઓલો ભૂકો ચૂરો કરીને દેતા એવી રીતના નથી દેતા. ના, એ ઓથેન્ટિક સ્ટાઇલ. હા. અને સાથે ખાલી મરચાં આપ્યા છે અને તીખું કરવું હોય તો લાલ મરચું પાવડર છે અને નમક છે, મીઠું. અને સાહેબ મને વાત કરતા હતા નિકિતભાઈ કે અહીંયા 12-12:30 પછી ભજીયા ને એવું અવેલેબલ હોય છે. ભજીયા અને બીજું ભજીયા ને સમોસા અને એ પછી સાંજના 8 વાગ્યા સુધી હોય. સવારે 7:30 થી સવારે 11 વાગ્યા સુધી દાળ પકવાન તમને અહીંયા મળે છે. અને લગભગ 45 વર્ષ જૂની આ પેઢી છે. અત્યારે એમના દીકરા સંભાળે છે, પહેલાં એમના પપ્પા સંભાળતા. હવે ટેસ્ટ કરીએ. આમાં આમલી ઓલી જે ચટણી નાખે છે ને એટલે થોડોક ખટુમડો ટેસ્ટ આવે. અચ્છા, ઓલી પુદીનાની ચટણી. મેજોરિટી મારા રાજકોટમાં જે કોઈ બી ફ્રેન્ડ્સ છે ચડી બડી બધા સિંધી છે. એટલે દાળ પકવાન મારો એક ફેવરિટ નાસ્તામાં આવે, કેમ કે ઘણી વાર ખાવા જતા હોય સાથે. એ લોકો આ જ રીતના નાસ્તો કરે. રાજકોટમાં છે તોય કોઈ બી સિંધી હોય એ આ રીતના દાળ પકવાન ખાય. અને તમારી વાત જે છે એ સાચી છે, ખટો મીઠો ટેસ્ટ આવ્યો, પણ સૌથી મેઇન ટેસ્ટ છે ને દાળનો જ આવે. નેચરલ દાળનો ટેસ્ટ આવે છે. ઓલું ડુંગળી ને કેવું કાંઈ એકદમ નેચરલ દાળ જ, જે એકદમ નેચરલ જે દાળ આવે એ જ. અને આ જે પકવાન છે ને એકદમ ખસ્તું પકવાન છે, જરાય ઓઇલી નહીં લાગે, જરાય ઓઇલી નથી. જોવો તમે. અને આનો જે ટેસ્ટ છે ને
એ આપણે ઘરે ફરસી પૂરી ઘરે બનાવતા હોય ને લેડીઝ આપણા મમ્મી કે ભાભી આ એના જેવો ટેસ્ટ આવે છે 100%. અને એકદમ ખસ્તું છે, બહુ મજા આવે. એનું મેઇન રીઝન એ છે કે એકદમ ફ્રેશ છે ને એટલે વધારે મજા આવે. લાઈવ છે. નિકિતભાઈ પોતે કાઠિયાવાડી જ છે, વેરાવળથી છે અને છેલ્લા 12 વર્ષથી એમના બિઝનેસના કારણોસર અત્યારે હવે અહીંયા શિફ્ટ થઈ ગયા છે. એટલે સૌરાષ્ટ્ર યાદ કરો કે નહીં? સૌરાષ્ટ્ર ફૂલ. સૌરાષ્ટ્ર મજા ક્યાં છે? સાહેબ ફૂડી છે એટલે ઓલમોસ્ટ ગાંધીધામમાં કોઈ બી જગ્યા એવી નહીં હોય કે એમને નહીં ખ્યાલ હોય. સ્ટ્રીટ ફૂડ કયો અથવા એ સારામાં સારી હોટલ કે રેસ્ટોરન્ટ કયો તો બી એમને ખ્યાલ છે. બોલો તમે કહેતા હતા કે અહીંયા કંઈક ભજીયાની કંઈક ડિફરન્ટ સ્ટાઇલ છે. અહીંયા શું છે કે આપણે જે રેગ્યુલર ગોટા મળે ને મેથીના, હા એ ના હોય. અહીંયા મેથીના ગોટા પહેલાં થોડાક પકાવે, પછી એને તોડી નાખે, પછી પાછા બીજી વાર ફ્રાય કરે. ઓકે. એનાથી એકદમ ક્રિસ્પી ક્રન્ચી થઈ જાય. હા. ને એને આ લોકો આ જે ખાટી મીઠી તમને કીધું ને ફોદીના ને મિક્સ ચટણી, એને બ્રેડ આ અહીં ખાવાની ચલણ છે વર્ષોથી. આજથી નહીં, જે દિન બની તે દિન આ એ જ સિસ્ટમ દેખાય છે. ઓકે. બ્રેડ સાથે બ્રેડ, ભજીયાની ચટણી. ઓકે. એનું કોમ્બિનેશન જ આ લોકોનું આખું અલગ છે એમ. એટલે એ ભજીયા છે એ તોડી નાખે અને પછી એને ફ્રાય કરે, પાછી બીજી વાર ફ્રાય કરે એમ તોડીને એટલે એકદમ ક્રન્ચી થઈ જાય. હા. ને એને બ્રેડ આરે એ ચટણી યારે તમે ખાવ એટલે એનો આખો એનો ટેસ્ટ જ અલગ છે. અલગ છે. એ તો અમે મિસ કરી જશું કેમ કે હજી વાર છે શરૂ થવાને. પણ હું 100% રિકમેન્ડ કરીશ કે ગાંધીધામમાં તમે આવો તો આ જગ્યાએ એકવાર ખરેખર મુલાકાત લેવા જઈ. અને દાળ પકવાન ગાંધીધામમાં તમારે ખાવા હોય આ એક જ વ્યક્તિનું નામ આવશે તમને. અને ઘણા બધા લોકોએ રિકમેન્ડ બી કરી હતી આ જગ્યા. અને હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. ઇન્સ્ટાગ્રામ ઉપર @drive__ કરીને આપણું પેજ છે, એમાં બી તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને બસ આ ગુજરાતી ભાઈઓ સુધી આ માહિતીને શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.